अकस्मात केस में मोटो खुलासो थयो छे। अकस्मात सर्जनार आरोपीए दारू पीतो हतो। आ घटना में अलग अलग बे गुना दाखल कराया छे। प्रोहिबिशन अने रोड अकस्मातनो गुनो दाखल करायो छे। अकस्मातनी घटना में बे व्यक्तिओने राउंड अप कराया छे। आशीष साकरिया अने फारूकने झड़प्या छे। आशीष साकरिया कार चलावतो हतो। सांढिया पुल नजीक बेफाम कार चालके अकस्मात कर्यो। बाइक पार्क करी बैठेली युवतीने कार चालके टक्कर मारी। इजाग्रस्त युवती बजरंगवाड़ी में रहती होवानुं सामे आव्युं छे। अकस्मात करनार कारमांथी दारूनी बॉटल पण मळी आवी छे। तो अकस्मात करनार कार जूनागढ़ पार्सिंगनी होय तेवुं सामे आव्युं छे। कार प्रथम गांधीनगरना नामे पार्सिंग थयेली हती, त्यारबाद जूनागढ़ नामे रीपार्सिंग थयेली छे। आरटीओ में अल्पेश रतिभाई गोंडलियाना नामे रजिस्टर थयेली छे। आ कार कारमांथी आरसी बुक पण मळी आवी। घायल महिलाने हाल सिविल होस्पिटल खसेडाई छे। आ घटनानी अंदर जे मोटरसाइकल ने सौथी पहला जे टक्कर वागेली ए मोटरसाइकलना जे लई जणा जे छे ए मनप्रीत भाई भगवान सिंह चौधरी एमना पत्नी जे छे ए मोटरसाइकल पर बेसेला अने मनप्रीत भाई कंई दुकान में कंई वस्तु लेवा गेला। ए दरमियान आ गाड़ी जे छे एमने पहला भटकाई थी अने भटकाथी एमने इजा थयेली। जे संबंधे MV8 कलम अने IPC कलम मुजब जे एक्सिडेंट कलम मुजबनो गुनो साहेब दाखल करवामां आवेलो छे। ત્યારબાદ જે ગાડી પલટી ખાઈ ગઈ અને પોલીસ અને પબ્લિક ત્યાં પહોંચતા આજે અંદર જે બે કાર ચાલક તથા એની સાથે એક વ્યક્તિ જે છે એ ગાડીમાં ફસાયેલા મળ્યા, તેને બહાર કાઢતા એ બંને દારૂ પીધેલો હોવાનું પ્રાથમિક દ્રશ્ય જણાયા હતા અને તેઓ વિરુદ્ધમાં જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે। ગાડીની તપાસની રીતે ગાડીમાંથી પણ એક દારૂની બોટલ તપાસ દરમિયાન મળી આવેલ છે, જે સંબંધે કબજા અને કલકથી ગુનો જે છે આરોપી વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ છે। વલસાડમાં તાંત્રિક વિધિના બહાને દાગીના પડાવ્યા। વિધવા મહિલા પાસે તાંત્રિકે દાગીના પડાવ્યા હતા। બીમાર દીકરીની વિધિ કરવા માટે આ મહિલા ગઈ હતી। સોનાનું લોકેટ ચેઇન બુટ્ટી પડાવી અને ઠગ ફરાર થયો હતો। પોલીસે વિધર્મી ઠગની હાલ તો ધરપકડ કરી લીધી છે। ઓનલાઈન પર સંવાદદાતા વરસી જોડાઈ ચૂક્યા છે। વરસી, આ સમગ્ર ઘટના કઈ રીતે થઈ? બિલકુલ મિત્તલ, વલસાડની અંદર એક વિધવા મહિલાની દીકરી બીમાર હતી। આથી અનેક પ્રયાસો કરવાથી તે સારવાર કરવા છતાં પણ તે બિમારી દૂર નહીં થતી હોવાથી આશરે મેલી વિદ્યાનો સ્વાર લીધો હતો અને એક વિધર્મી યુવક જે છે નૂર મોહમ્મદ શેખ। બિલકુલ, આભાર ભરતસિંહ। તો અમદાવાદથી મહત્વના સમાચાર। અમદાવાદમાં MC સામાન્ય સભા મળી અને જેમાં હોબાળો થયો। સામાન્ય સભા શરૂ થતા જ હોબાળો થયો હતો। તો સંવાદદાતા પ્રણવ મારી સાથે જોડાઈ ચૂક્યા છે। પ્રણવ, હાલ સામાન્ય સભામાં હોબાળો થયો છે, કયા મુદ્દે આ હોબાળો થયો છે? આ ચોક્કસ મળશે કે મહાનગરપાલિકાની આજે સામાન્ય સભા મળી હતી। સામાન્ય સભાની અંદર AMCની મુખ્ય જે કમિટીઓ કહેવાય, 12 મુખ્ય કમિટીઓ, તેના ચેરમેન ડેપ્યુટી ચેરમેન નિમણૂક થવાની હતી, પરંતુ તેમાં વિપક્ષે માંગ કરી હતી કે વિપક્ષને પણ આ સ્થાન મળે આ કમિટીની અંદર, પરંતુ સત્તા પક્ષે એ વાતનો અસ્વીકાર કર્યો। તેને લઈને વિપક્ષ ડાયસ પર પહોંચ્યું છે। મેયરની સામે તેઓ હલ્લાબોલ કર્યું છે। જે તરફ બોર્ડ છે તે ચાલી રહ્યું છે અને અલગ અલગ કમિટીઓ છે તે નિમણૂકો થઈ રહી છે। AMTS કમિટી અમદાવાદ શહેરની સૌથી મોટી કમિટી છે, રોડ કમિટી, વોટર કમિટી, હેલ્થ કમિટી, એ તમામ કમિટી નિમણૂકો છે। તેની પહેલા આ હોબાળો જે થયો છે તે દ્રશ્યમાં જોવા મળી રહ્યો છે કે હોબાળો છે તે હાલ અહીં કરી રહ્યા છે। દ્રશ્યમાં જોઈ શકાય છે કે તમામ જે નેતાઓ છે જોવા મળી રહ્યા છે, વિપક્ષના નેતાઓ છે। વિપક્ષ તાનાશાહી નહીં ચલેગી। एक तरफ अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन की हर कमिटियों में करोड़ों रुपए का भ्रष्टाचार चल रहा है। आज अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन की विभिन्न कमिटियों की नई तरीके से रचना करने की मांग है। कांग्रेस पार्टी और विपक्ष के एक भी सभ्यों को कमिटियों में स्थान नहीं दिया गया। एक तरफ ये बताता है कहीं ना कहीं भ्रष्टाचार करने के लिए विपक्ष के सभ्यों को कमिटियों में लिया नहीं जाता। आज अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने, भारतीय जनता पार्टी ने कहीं ना कहीं लोकशाही की धज्जियां उड़ाने का काम किया, इसलिए कांग्रेस पार्टी और विपक्ष के सभी सभ्य
यहाँ पर आकर सदन में डायस पर अपना विरोध दर्ज कर सा विरोध है दृश्य बताई गया पेपर छे ये लावे छे कि लोकशाही ने हत्या बंद करो ते प्रकार ना विरोध छे थाल ही विपक्ष करी रह्यो छे दृश्य बतावीस कारण के दृश्य घणो बधो कहे छे एक तरफ अमदावाद शहर ना जे मेयर छे ते खुद समग्र कामगिरी हाल करी रह्या छे दृश्य में जोवा मळी रह्यो छे के कई रीते कार्यक्रम छे ते हाल चाली रह्यो छे दृश्य में विपक्ष छे ते विरोध करी रह्यो छे बीजी तरफ सत्ता पक्ष अलग अलग जाहेरातो छे कमिटीओ नी करी रही छे कमिटी में अलग अलग नामो छे तेनी अपन करी रही छे भास्कर भाई विरोध थई रह्यो छे कमिटी नी जाहेरात थई पहेला જેવી કાણી એવી ભણી અને શરૂઆત ભારતીય જનતા પાર્ટી કોર્પોરેશન હતી ત્યારે એમના સભ્યો બનાવતા જ હતા જયારે કોર્પોરેશન એમની આવી ગાંધીનગર અને જુનાગઢમાં ત્યારે જ અમને ભારતીય જનતા પાર્ટીના વિરોધી સભ્યો એટલે વિરોધ પક્ષમાં જે અમે બેઠા હતા ત્યારે અમે બનાવ્યા હતા શરૂઆત અમને કરી છે તો અમે પણ એ પરંપરા ચાલુ રાખી છે ચોક્કસથી વિપક્ષનું પણ કેવું છે કે અમે અમારો વિરોધ કરી રહ્યા છે તો સત્તા પક્ષ સ્પષ્ટ પણ કહી રહ્યું છે કે સત્તા પક્ષ કહી રહ્યું છે કે ભૂતકાળની અંદર જૂનાગઢની અંદર અને જે રીતે ગાંધીનગરમાં કોંગ્રેસ પાર્ટીએ જે કર્યું હતું એના જે કારણે અમે આ કામગીરી કરી રહ્યા છીએ બીજી તરફ બોર્ડની કામગીરી ચાલી રહી છે અને સાથે જ વિપક્ષ છે હજુ પણ હોબાળો મચાવી રહી છે હલ્લાબોલ બનાવી રહી છે લોકશાહીની હત્યા બંધ કરો તે પ્રકારના બેનરોમાં સાથે અહીં પહોંચ્યા છે સિક્યોરિટીને લઈને ફાયરના જવાનોને મૂકી દેવામાં આવ્યા છે અને ડેસ પરથી તમામ લોકો વિરોધ પ્રદર્શન અહીં કરી રહ્યા છે દ્રશ્યો જોઈ શકાય છે કે તમામ લોકો આ વિરોધ પ્રદર્શન છે તે છે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે અને બે વાત છે કે જે વિવિધ કમિટીઓ હતી વિવિધ કમિટીઓના ચેરમેન છે હું દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે આ તરફ કમિટીઓની જાહેરાત થઈ રહી છે અલગ અલગ જે કમિટી છે કમિટીના મેમ્બર છે તેની અપોઇન્ટમેન્ટ જે જાહેરાત છે તે હાલ કરવામાં આવી રહી છે દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે કે અલગ અલગ કમિટી જે છે તેના નામોની જાહેરાત કરવામાં આવી રહી છે વોટર કમિટી હોય રોડ કમિટી છે એ તમામ કમિટીઓની જાહેરાત છે તે હાલ અમદાવાદ શહેરના જે જગ્યા કે પ્રમુખ પણ જોવા મળી રહ્યા છે ભાજપ પાર્ટીના સાથે જ પ્રભારી છે તે પણ હાલ અહીં જોવા મળી રહ્યા છે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે તમામ લોકો જે છે તે દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે વિષય છે કે તમામ લોકો અહીં ઉપસ્થિત છે ને સમય જ હોબાળાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કાર્યક્રમ છે અત્યારે પણ ચાલી રહ્યું છે અને દ્રશ્યો છે આ તમામ લોકો કાગળિયો છે તે ઉડાડી રહ્યા છે તમામ રચનાઓ છે તે હાલ અહીં કરવામાં આવી રહી છે તે પ્રકારનું માર્ગદર્શન છે પણ તે બિલકુલ પ્રણવ આભાર સમગ્ર માહિતી બદલ તો સાબરકાંઠામાં પ્રાંતિજના ગેડમાં દુર્ઘટના ઘટી છે જ્યારે ટ્રેક્ટર લઈ અને રેતી ભરવા ગયેલા યુવકનું મોત નિપજ્યું છે રેતી ચાળવાનો ચારણો પડતા યુવક મોતને ભેટ્યો છે મૃતક નવા ગામના સરપંચનો પુત્ર હોવાનું સામે આવ્યું છે કોન્ટ્રાક્ટરની બેદરકારીથી મોતનો આરોપ છે પ્રાંતિજ પોલીસની ટીમ હાલ ઘટનાસ્થળે પહોંચી છે વાત મોરબીની મોરબીમાં યુવકને પગાર માંગવા મામલે ઢોર માર મારતા લોકોમાં રોષ ફેલાયો છે અનુસૂચિત સમાજના આગેવાનો કલેક્ટર કચેરી પહોંચ્યા છે જ્યાં સુધી આરોપીઓની ધરપકડ ન થાય ત્યાં સુધી કલેક્ટર કચેરી ન છોડવાની ચીમકી આપી છે હાલમાં કલેક્ટરે સમજાવટ કરી રહ્યા છે જોકે બીજી તરફ આરોપી વિભૂતિ પટેલ ઉર્ફે રાણીબા પાસપોર્ટ ધરાવતી હોવાથી તેની સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવા પણ કલેક્ટરે ડીવાયએસપીને સૂચના આપી છે ગઈકાલે મોરબીમાં પગાર માંગતા અનુસૂચિત સમાજના યુવકને માર મારી ચપ્પલ મોઢામાં લેવા મજબૂર કર્યો હતો જેને લઈને અનુસૂચિત સમાજના લોકો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે વિભૂતિ સીતાપરા ઉર્ફે રાણીબા અને તેના ભાઈ સહિત છ લોકો સામે હાલ તો પોલીસ ફરિયાદ નોંધાઈ છે ત્યારે સમાજના લોકોએ તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરવાની માંગ કરી છે અમારી મુખ્ય માંગણીઓ એ છે કે જે તે વખતે ડીવાયએસપી ઝાલા દ્વારા અને એની સીધી સૂચનાથી જે ફરિયાદની અંદર ત્રુટિ રાખવામાં આવી છે કે જેથી કરીને આરોપીની ધરપકડ ન થાય લૂંટની કલમ નથી દાખલ કરવામાં આવી એનું પાકીટ લેવામાં આવ્યું હતું એની ઘડિયાળ લેવામાં આવી હતી એને ઢોરમાર મારવામાં આવ્યો હતો એટલે 120B કાવતરું થવું જોઈએ એ લોકો કાવતરું કરીને બોલાવ્યો એ કલમો જે ઉમેરવામાં આવી એની મારી મુખ્ય માંગણી છે અમે ગૃહપ્રધાન અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મોરબી જિલ્લા મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા કાંતિભાઈ અમૃતિયા
બધા ધારાસભ્ય સાંસદને અમારી રજૂઆત છે, મોરબી જિલ્લામાં રાહુલ ત્રિપાઠી સાહેબ એસપી ની તાત્કાલિક બદલી કરો અને અમને ન્યાય નહીં મળે તો અમે ઘરે નહીં જઈ જેલ ભરો આંદોલન કરશું। એસપી સાહેબની સૂચના અનુસાર આગળની તપાસ સમય સંભાળી અને ફરિયાદનું વિશેષ નિવેદન તથા ફરિયાદીશ્રીએ આ કામે પોતાના કિસ્સામાં રહેલ રૂપિયા 500 તથા એમની સ્માર્ટફોન આ કામના આરોપીએ લૂંટી લીધેલ હોવાની હકીકત જણાવેલ હોય, જેથી આ કામે લૂંટની કલમનો ઉમેરો કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે। આ ઉપરાંત જે આ નામજોગ 5 આરોપીઓ છે તે આરોપીને પકડવાની દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે। ફરિયાદીશ્રીના ભાઈને સાથે રાખી અને જે આરોપી છે આરોપીની ઓફિસમાં તથા આરોપીના ઘરે ઝડપી કરવામાં આવેલ હતી। દરમિયાન આરોપી મળી આવેલ નથી। જે આરોપીની સર્ચ કરવા માટે અલગ અલગ 3 ટીમો બનાવવામાં આવેલ છે, જેમાં એક ટીમ SCST સેલની, એક સિટી ડિવિઝન પોલીસ અને PI શ્રેણી તથા એક ટીમ PSI બનાવવામાં આવેલ છે। આ બહુ નિમ્ન સ્તરની ઘટના છે, એટલે આના તમામ આરોપીની તાબડતોડ ધરપકડ થવી જોઈએ અને હું માગણી કરું છું કે રાજ્યની સરકારની નિયત ખોટી ના હોય તો 6 મહિનામાં આની ટ્રાયલ પૂરી થાય। તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો।